આપણો અંતરનો અવાજ નથી માટે કેમ જીવી આપણો અંતરનો અવાજ નથી અંતરનો હાથ પાડો આવે પણ મિત્રો એને રૂડિયો હાસો બતાવવો પડે એની આરે ઝીણી ઝીણી વાત કરવી પડે એની હાથ તેને હાસો રોવું પડે દેવીના દુઃખ હોય ને કોકને પૂછો તો ખરા આમ કે છેલ્લે બેઠો હોય એ દેખાતો ન હોય દિનેશભાઈ હસુભાઈ અને ખૂણામાં બેઠો બેઠો રોતો હોય મળી રે રે માણા જેવી નો થાતી તો આવા કેનારા માણસો વાલા વૈગ્યા વધે છે ડાયાના પડ્યા દુગાડ હંસદાઈએ હાલ્યા ગયા જેના પગલા પડ્યા મિત્રો આના ડગલે પગલે હાલ્યા જાય છે મારા પણ આજ આ જીજુવાળાની જગ્યામાં પાવા ધરતીમાં આય મારા બાપ નાથાના હરિયા પડ્યા છે આ જગ્યામાં રખડ્યા છે આ જગ્યામાં એના હરિયા પડ્યા છે મારી માં દગાવડી મારી માં હકતે મારી માં મોમાઈ એના હરિયા આજ અમર બનાવી દીધા જો તને હરિયા અમર નો કરી દઉં અને જુગ જાય જુગનો પાયો જાય આ જીજુવાળાની જગ્યામાં જો પાવો નો રસાવી દઉં સાહેબ આ પાવો રસાવી દો તમે જો 3-4 વર્ષ પહેલા મેં ધમા અમારો પ્રોગ્રામ હતો ધમેશા કુરબાન અહીં આવ્યા હતા માના દર્શન સાજલ છાપરું હતું ભાઈ પાવો રસાયો પાવો એ મારી વસતી ગરીબીનો પાવો આમાં માનો મઢડો બનાવ્યો ને મને હમણાં દિનેશભાઈ વાત કરતા મને કે ભાઈ કોકની પાસે હોય કોકની પાસે ન હોય અમે કોઈની એમ નથી કીધું તમે એટલે આપો નો હોય ને તો સુભાઈ ખાલી હવા રૂપિયો દઈને ભર્યો ને મારા બાપ તોય આપણા બાપની દેવી છે ગરીબીના હદાવત બાંધી દીધા ગરીબીના પાવા રસાવી દીધા મારા બાપ મારા બાપ કસરાઈ આય મારા બાપ કસરા એકલની દેવી મારી નાદ તપો મારે તો દેવીના ઓશિયાળા થાય છે માણાના કોઈ ઓશિયાળા ન થતા માણાના ઓશિયાળા છે ને આ જગતના ઓશિયાળા રહી ગયા અને જેને જેને મારી ગરીબની દેવીને હાથમાં બતાવ્યો ને કે મારી જગતને નથી ખબર મારા રુદિયાની તને ખબર છે આ તું મારો હોશિયારો બન્યો છો જો તને જગતનો હોશિયારો રહેવા દઉં ને ત્યારે મને બાપ નાચી દીધી કોઈ લાગી જાય મિત્રો મારું દીધેલું ખૂટી જાય આ મારા દિલિશા
મારી જગ્યામાં તે કીધું એમ મેં કરી દીધું. બાપ સુલેવા હુડા પાડે છે અને હજી માંગી લે મને નથી દેવી પાસે. જો રાજા કરી નો ફેરવું ને અને વધે ને ઘડિયું ની માલિકા જો મારી વસ્તુની ખબર લેવા નો હાલી જાવ ને તેથી મને ગાવડીને મને ખોટ લાગી જાય બેટા. આઈથી આ માના નવલા નોરતા કોકે આઠ અનુપાણી નથી લીધા છે પણ એને લથડિયું નથી આવ્યું. બધા કહેતા જગા ભાઈ ખાઈ લે મન નથી ખાવું મારી દેવી જમે ને પછી મારે ખાવું શું લેવાનું. કોઈ અમદાવાદ વહી જાય કોઈ ગાંધીનગર વહી જાય હાલતા થાય ને તો ઓછું લાગે ઓછું મળે ને જાય મારી રાત એવી કમાઈ કરો ને દેવી મઢડો મૂકી હારે હાલ્યો જ્યાં મારી વસ્તી ને ત્યાં હું નાથી એની દેવી બાપ જગતની માલમાં મારી વસ્તી વગર મને હારું લાગે નહીં. આપણે કઈ કે ભાઈ આપણે દેવીના મઢમાં રહી ગઈ છે ના દેવી નથી સંદર્ભમાં નથી વૈશ્વેલીમાં નથી ઢાકણીમાં દેવી તો આત્મામાં બેઠી છે. એવો કોઈ વસ્તીનો આત્મા હોય ને લમણી મે જાય છે તે દેવી વાહે હાથમાં લાકડી લઈ મારી વસ્તીની વધે ને ઘડીમાં મારા દીદી છે મારા સોચ્યા તો ભલે ભલે ખબરું લેવા નો આવું ને તેથી મને દગાવડી મને ખોટ લાગી જાય. મરી ગયો જલ નાગરી મારા બાપ કસરાઈ મારા બાપ ના થાય. આ જીંદુવાડાની જગ્યામાં આ જમતી દેવીએ કોઈ લાગ માને કાયમ તો કોક કદાચ થપાટનો ઘા કરી અને માથાર આવાજ આગી જાય પણ જ્યારે જમતી દેવીએ કોઈ લાગ માને ને તો આભ તૂટી પડે હો કે બેટા જો જમતી દેવીએ કોઈ લાગ માને અને મને હકડીને ટપોરો મારે અને જો સીમાનો સાંડવા દઉં અને પછાડી જો નો મારો ને તેની મને દાદા નાથાની દેવી મને ખોટ લાગી જાય બાપ. જવાબ દેવો પડે. મારી નાચ તને બોલાવે ને તારાથી ઓરતો લેવાય નહીં અને મારી નાચ તો હોકારો ન આપું અને મારી વસ્તુ તો રોજ સાની ન રાખું અને પાવો બનાવ્યો છે આખો ફરવા દઉં તેની દગાવડી મને બાપ નાથાની દેવનો ખોટ લાગી જાય.
અને મિત્રો જે વાત કરવાની છે વાતના મંડાણ છે આ રાઠોડ કોડ સૂર્યવંશી વાત દાદા જસુ જોધપુરની માલપા મિત્રો રાજા સાહેબમાં રાજ કરે સૂર્યવંશ કહેવાય બાપ મારી માં હક તડી મારા દાદા ગોગા મારી નાચ મારી સઠીના સુકે નહીં ઉનર કરો હજાર આખી આડા હોય ભાઈ ઓલા બાવલા અધૂરા હોય અને આ બહુ કદાચ પૂરા થવાના હોય આપણા હરેક દેવ પૂજક સમાજમાં બાપ કાકાવા ઇતિહાસ રચ્યા આપણે દેવ પૂજક સમાજની દીકરીઓ અને નામ રચી દીધા છે ભાઈ જોધપુરની અંદર દાદા જશો એમના દીકરા મારા દાદા નાથા અને મિત્રો એ સાળકિયા કુળની દીકરી દેવી પૂજક સમાજ મિત્રો મારી માં જનુ આપણા સમાજમાં ઘણી એવી મામો થઈ ગઈ મારી માં લકડી મારી માં આઈ લુણકી મારી માં આઈ વિધિ તમે ઇતિહાસ કોકની ખોલજો અને વડિયા રાજમાં આઈ વેજુ થઈ ગયા બાપની દેવીનો બસકોલન રખડતા હતા મારી માં જનુ બોલ અને એવા સમયની માલપા હાલતા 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 મારા દાદા ના થઈ મારી માં જનુ પાસે પાણી માંગ્યું એના ગોળાનું પાણી પીવાઈ ગયું સાળકિયા કુળની દીકરી મારા પેલાના રજવાડામાં પેલા હું અત્યારે હું બાપ ખાલી પાણી પીધું એમાં રજવાડામાં ખબર પડી ગઈ કે ના થા બાપા દેવી પૂજક સમાજના ઝોપડા જઈ પાણી પી લીધું તો કેસે વટલી શીખ્યા મારી મારી માં જનુ વાત કરે છે અને મારી માં જનુએ વાત કરી કે બાપ સંબંધ તો બાંધો પણ મારા બાપની દેવી ગાવડી છે આ તમારે પૂજવી પડે તો સંબંધ બાંધો કાઈ વાંધો ને મારી જનુ મારા દાદા નાથા કે છે આ તો ધર્મની વાત રાખવી છે ને તેથી બાપ મારી માં જનુ મારા દાદા નાથા
જોધપુરની જગત મૂકીને હાલી નીકળ્યા ત્યાં તો કઈ રેવાય નહીં ત્યાં રેવા દે નહીં હવે જાવું ક્યાં ગરા મૂકી બાપનો ગરા મૂકી ગામ છોડી રજવાડું છોડી હાલી નીકળ્યા પણ આરે દેવીનો કંડિયો મારી માં જનુ આય મારી માં ગાવડે મારા બાપની દેવી મારી કુવાસીના ભાગલાની દેવી મને જનુ શેતરતી ને અમારા નાથિયાના હાડક્યા હાસા છે ખોટા છે મને તને ખબર છે મને તો ગાવડી પણ મને શેતરતી દે મને મોસીદરુ મારી જનુ તને તો ગાવડી તને મોસીદરુ એકલની દીવી એકલ બને ને બાપ તઈ દેવી સાંભળે ભાઈ સાંભળે એકલ બને ત્યારે વનમાં એકલ જાડવું હારું લાગે નહીં ચારે બાજુથી પવન લાગે વનમાં એકલું ઝાડવું નહીં હારું ભાઈ વનમાં એકલું ઝાડવું હારું નહીં કસરાજી મારા બાપ અમથાજી વનમાં એકલ ઝાડવું હારું નહીં ભાઈઓ હારું થઈ એકલો હતો ને મારા બાપ દશરાની દેવી કે મળે મને મારા ભાઈઓની જોડી બનાવી દે એને કાંઈ માંગ્યું નહીં અશુભાઈ એને ભાઈઓ માંગ્યા આવા ભાઈઓ જોઈ મારે હવા છે હબુ ઢાકણીએ ભાઈઓ વેરાન વગડો હોય અને આવી પ્રતિની ઘડી હોય ને એની સિવાય કોઈ આડું ન ફરે મારી નાય તો સુખમાં હાવરે સાહેબી દુઃખમાં હાવરે માને જ્યારે ખનખનની વેડું પડે તઈ દેવી સાંભળે અને રણમાં ઘા પડે ને તઈ પોતાનો બધું સાંભળે મારા દિનેશિયા મારા અમથાએ ભાઈઓ માંગ્યા જો જગ્યાની માલપા હવા વસ્તી નો બનાવી દઉં અને હવા ઝૂંપડા જો નો બનાવી દઉં ત્યારે પછી દાદા નાથાની દેવીને કોઈ લાગી જાય બાપ જીવન ગુજારો કરે મારી માં જનુ મારા દાદા નાથા પણ બાપની દેવી નો બસકો ભેગો ભેગો ભેગો
કામ કરે ગામના દાહોલા કરે પણ વિચાર આવ્યો વર્ષો વીતી જાય દેવી વગર હાલે નહીં દેવી વગર જીવાય નહીં દેવી વગર રેવાય નહીં ફતેપુર મૂકી બાજુમાં આ જગત આ ભોમકા આ જિંજુવાળાની જગ્યામાં જઈએ હાલે ત્યાં દેવીનો પિલ્લો રોપી વિચાર આવ્યો આવો જ્યાં વિચાર કરે છે તો 20 વર્ષ 30 વર્ષ 40 વર્ષ આ કરતા વાર લાગે પગરિયું લડવા લાગી બાબા પગરિયું લડવું આવી ગઈ આજ 65 વર્ષની ઉંમર થઈ ગઈ આજ 65 વર્ષની ઉંમર બની કિલોમીટર નો રણ હતો સાહેબ અહીંયા આવું નતું ભાઈ ત્યારે દિનેશભાઈ 15 ગૌનો મજલ હતો 30 કિલોમીટર નો રણ હતો બાપ પડખે પડખે કાંઈ હતું નહીં સતાય જાવું ક્યાં નો મળે નહીં ક્યાંય વિહારો મળે નહીં મારા બાપા કસરાની દીદી મારા બાપા કસરા એ ગલગી ટેકો આપે મારા બાપના થાપા હે કાયમો તું એક કોઠીઓ હતો ભાઈ બાંગલ તૂટલ એક કોઠીઓ વનમાંથી લાકડા કાપી આ જિંજુવાળાની જગ્યામાં લાકડા કાપી પોતાનું જીવન ગુજારો કરતા પણ બાપ વેરાનો ભગડો હતો ટૂંકમાં વાત કરી દીધી મિત્રો વેરાનો ભગડો પણ ધર્મના સુંદર જગ્યા લાગી છે મારા બાપ નાથાના હાજગ્યા મારી માં જનુના હાજગ્યા અહીંયા પડવાના છે એને સમાધિ અહીંયા લેવાની છે ને અને વસ્તીના કહળ હાકવાય છે બાપ એકના અનેક ગામ છે ને વહાવાય છે ને મધી તઈ રાવ રસ્યા છે એટલે ને મારા નાથિયા છે પરસો આપ તઈ જગત ભૌમકાની દેવી મારા બાપ રખો મારી ઉદળ ના જાપાની દેવી મારી માં કોઠા વાળી
મારી માં કોઠા વાળી મારા બાપ રખો મારી માં શાર એકલા છે પણ રાત જાય તો દિવસ નો જાય દિવસ જાય તો રાત નો જાય એક તો માથે દેવી નું દુઃખ અને એક તો એક સંતાન નો ભાર તઈ મારા બાપાએ કસરાજી મળે મારી માં જનું પોકાર કરે મન નો દીધો મને એક દીકરો મને દીધો મને મને બાડો બોબડો લોલો લંગડો મને એક દીકરો દીધો તો કન્યાનો વારસ તો રદ તઈ હારા કાકા જાય કોઈ મારી માં જનુનો હકન નો લે આ તો પેટના પાસા વાંચ્યા છે તારે આવું નોતું કરવું કા તો મારી ભક્તિ માં ફેર પડી ગયો મારા નાથીની ભક્તિ માં ફેર પડી ગયો મારી જનુની ભક્તિ માં ફેર પડી વાતની મજા તો હોય છે સિમમાં પેલા અહીંયા મિત્રો દરબારગઢ હતો સિમના જનાવરાની બીક ગઢના દરવાજા દેવાઈ જતા હતા ભાઈ હાલમાં દરવાજો છે ને ભાઈ એક દિવસનો સમય મારી માં જનુ મારા દાદા નાથા સિમમાં વ્યા ગયા વેરાના વગડામાં આખો દિવસ લાકડા કાપી રોજ ઓલી હાજે થોડું મોડું થઈ ગયું આજે થોડું મોડું થઈ ગયું અંધારું થઈ ગયું ગઢના દરવાજા દેવાનો સમય આવી ગયો બાપ ગઢના દરવાજા દેવાનો સમય આવી ગયો અને મારા દાદા નાથા પોઠિયા બહુ હકાલે પણ હાલે મારી માં જરૂર કે છે મારા નાથિયા આ પોઠિયા ને કાલ ગઢના દરવાજા દેવાઈ જાય સિમના જનાવરા મારી નાખશે આપણને અને કદાચ મને જરૂર મારી નાખશે ને તો ગજ થઈ જાય પણ મારા નાથિયાનો જો રોવાડો ખાંડો થાય મારી દેવી અગરબત્તી કરે એવું કોઈ જાળવું નહીં મળે મારી નાથ કપોરો મારે મળે આ તો ઓટાનો જવાબ નો દે મારા સુખ્યા તેરી મને દગાવડી મને હકતડી મને ખાધે ખોટ લાગે મને આખું વિશે ધાપો લેતી મારા બાપ કસરાઈ આ ધારા કરવાણી મારા બાપ કસની ધારા કરવાણી અને ધારા કરવાણીને જો ફૂલા કરમાવા દઉં ને
તેથી મને પાવાની દેવની મને ગાવડી મને હકડીને ખોટ લાગી જાય બાપ કોઠો આવ્યો થોડોક આમો દેખાણો પોતાનો પોઠિયો સાહેબ ઝૂકી ગયો બાર પડી ગયો ઉભો થયો તે મારી માં તનુ મારા બાપ નાથા ને કેસે મારા નાથિયા આ પોઠિયાનો ઉભો કરી મોડું થઈ ગયું ગોડના દરવાજા દેવા ગયા ગોડના દરવાજા દેવા ગયા આમ જે વાત કરે છે કે પોઠિયો ઉભો થયો મારી માં જનુએ ખરાબ આપી દીધો અરે પોઠિયા તના કોઠા વાળિયા તારા પગ નો ભાંગ્યા ખરાબ કીધો કોઠા વાળિયા તારા પગ ભાંગ્યા નહીં મારી મહારાજ નો ઉડાની આપણી ગઈ મારી બા ઉડાની રાજલ મારે કોઠા વાળી સાંભળી ગઈ સાંભળો મારી નાર એક જાનવરમાં કેટલી ભાન હોય માણા તો પૂજાય અશોકભાઈ માણા તો પૂજાય પણ શેરીઓ સાંડ હોતી પૂજાય હો અમારા દેલવાડિયા કુળમાં મારા બાપ નાયા આજે એ શેડીઓ સાંડ હળગી ગયો તો મને શેડિયા સાંડના તાલુકાની દેવી કહેવાની મિત્રો મારી પાવાની દેવી આ એ શેડિયા સાંડના ઘૂઘરા ભારત આને પડ્યા છે દેવીના ભારત આને કમાઈ કેવી છે મારી કોઠા વાળીને યાદ કરી મારી ઉદાની રાજન પગ ભાંગી ભૂકો બની ગયા મારી માં જનુ મારા બાપ નાથાને કહેશે મારા નાથિયા હવા પોઠિયો છે એને અહીંયા રહેવા દે અને આપણે હાલી વહી જાય એને બહુ પોઠિયો વાલો હતો ભાઈ જીવ કરતા એને પોઠિયો વાલો હતો તારે જાવું હોય તો જા હું મારા પોઠિયાને મૂકીને નહીં આવું હાથમાં લાકડી 80 વર્ષની ડોહળી બની અને માજીના રૂપિયા આવીને બાજા બેટા શું તન માંડો છો અરે માં આ વેરાનો બગડો છે અને ગઢના દરવાજા દેવાઈ જાય છે અને પોઠિયો ઊભો નથી થતો કે બેટા ઊભો થઈ જાય તો તે કોઈને માને યાદ કરી દીધી હા મારી કોઠા વાળી ખુદાની રાજનને યાદ કરી
જા આ તારા પોઠિયાનો ઉભો કરી દે તમારી ઉદાની રાજાને યાદ કરજે જા બાપી પોઠિયો ઉભો થઈ ગયો પણ સિસિર વર્ષ ના વાળા વાય કે યાર પોઠિયાનો ઉભો કર્યો અને જીજુવાળાની જગ્યામાં લેવા મારા બાપ નાથાને એવું થયું પેલા કે આ પોઠિયાના પગ હાજા કર્યા આનો ઉભો કર્યો તો દુનિયામાં કોઈ આવો ધર્મ હોય અને મને નાધ્યા હવાસર માટે નથી 70 વર્ષના મારા વાઈ ગયા છે મને એક છોડવો દે તો તું કે એમ કરી દઉં હા બરોબર નાધ્યા હું દાગી રાદલ કોઠા માણાનો હુકુ તારી દેવી દગાવડી પાસે મત જાવા દે મોમાઈ પાસે જાવા દે હકતડી પાસે જાવા દે ઈ કેને તો તન દીકરા દો અમારા જીજુવાળાની જગ્યામાં આ બીડીના વાળ આવી ગયા છે પાપડે પડી પરવડ્યા છે અને તારી હાથું રોવે છે તું કેતી હો ને પણ તેજી તારા બાપ દાદા હાથો કરાર પાઈ ગયો તારી દેવી પાસે જાવ તારી દેવીને મનાવું હું તને દીકરા દઉં તો મને શું કરી દે મને તું મને દીકરા દેતી હોય તો મારા બાપની દેવી હારે તારો પૂજા કરો જગતની માલિકા કરો મારા બાપ નાથાના આમ તું કીધું છે ભાઈ દુઃખ હોય તે દેવી અને સુખમાં સ્થાયી થઈ સુભાઈ સુખ આવી ગયું હાથ દીકરા રાજ કરાવી દીધું દેવીએ માંગ્યું આપી દીધું માયા માંગી માયા આપી દીકરા માંગ્યા દીકરા દીધા રજવાડું બનાવી દીધું આજ મારો નાથિયો માંગે એ નો કરી દઉં તેની મને જગતની માલિકા મને ઉદાની મને રાધનને મને ખોજ લાગી જાય બાપ દેવીની વાત ભૂલાઈ ગઈ આપણે કહી છે ને કે મને તું મારી કીધી કરી દે તો હું તારી કીધી કરી દઉં માણાથી થાય માણાથી નો થાય ભાઈ આ તો દયાનો સાગર છે તલવારની ધાર છે અગ્નિનો ગોળો છે આને તો ફળિયામાં શેકો ઉભો રહીને પગે લગાવી મારી બે હાથ ને ત્રીજું માથું તો તું મને અહીં રહેવા દે તો રહેવા દે નકર હું સીમાડે જઈને ઉભો રહું પણ મારી વસ્તીમાં ખમા રાખજે હો શોખ રખાય નહીં ધૂણવાના શોખ રખાય નહીં ભવા થવાના શોખ નો રખાય ધૂણવાના શોખ નો રખાય જો રાજમાં રાખે ને ધીરુભાઈ તો રેવાય નકર સીમાડે વહી જવાય મળી ત્યાં તો ઉભો રહેવા દે હું તારી ગતિ નો જાણ્યો હું તારી ગતિ નો ઓળખી ગયો પણ આપણે કઈક માટે હું તારી કીધી કરી દઈશ
જગતમાં એક જણાએ કીધી કરી દીધી જગડું સા વાણીએ બાકી કોઈ જગતમાં કીધી નથી બધાય ભૂલી ગયા છે પતાય રાજા જેવો હતો તો ભૂલી ગયો મેરિયો ભૂવો હતો તો ભૂલી ગયો કાળિયો ભીલ હતો તો ભૂલી ગયો બાપ આ દીકરા હતા ને ટૂંકમાં વાત કરી દઈ મિત્રો હવે મારા જન્મનો ટાઈમ થઈ ગયો છે અને સમય નથી રહ્યો એક દીકરો રામ શરણ પામી ગયો એક દીકરો રામ શરણ પામી ગયો આ બાપ દુઃખ આવ્યું દેવીની વાત ભૂલાઈ ગઈ ને દુઃખ આવ્યું મિત્રો મારી નાજ આવી એલા કે છે નાથા ડોહાના હાથ દીકરા હતા ને એમાં એક દીકરો બાપ રામ શરણ પામી ગયો ઓફ થઈ ગયો છે હાલો હાલો મારી નાજ કાર્યવાહી કરી એની નનામી બાંધી મારી નાજ જગત માલ પા સમસાને જાય સમસાને ગયા જાજે યજ્ઞની કાર્યવાહી પૂરી ન થઈ ને તા બીજો ઘરે મરી ગયો મારા બાપ નાથિયા ને કેવા મને મારા નાથિયા મારી માં જરૂર કાળા કલાપ દરેક મને હિંદેર વર્ષે દીકરા દીધા માગવા બેઠી મને હિંદેર વર્ષે દીકરા દીધા મારા બસડા માથે તલવાર લીધી મારા બાપા કસરે દીધી મારવા બેઠી કઈ મારી માં મોમાય મારી પાવાની દેવી મારી માં હકતડે ઉદાની રાજન પાસે ગઈ રે રે મારી હવે ગાંધી નો બની કહું છું મારા નાથિયા તારી કીધી દીકરી દે પાછી વળી જાય તે મદ્રાજે હોટેલા મારી માં જનુએ કપોરો માર્યો અને મારી હકતડે આવીને ઉભી રહી મારા નાથિયા એક મને કોઠા વાળી મને ઊભી કરી મને ભૂલી ગયો લા મારી કીધી કરતો હોય ને તો તારી વિનો વસ્તી નો વધારી દઉં ને તે મને નાથિયાની દેવીનો ખોટ લાગી જાય બાપ ઈ શાર બજાને એના શાર ગામ બનાવી દીધા બાપ ફતેપુર આ જીંજુવાડા નગવાડા અને મિત્રો વડે જા આ શારનો વિસ્તાર
આવ્યા કે મારા નાથિયાની જો વિનો વસ્તી નો વધારી દઉં અને મારા નાથિયાના ભાગ્ય જો આવીને વિનો રહું ને તેથી મને ગાવડે મને કદડીને બાપ અને મોમાઈને મને કોઠા વાળીને મને ખોટ લાગી જાય મિત્રો. હું તો બાપ ઈ કહું છું કે ભાઈઓ હોય ને કેવા ભાઈઓ જોઈએ લીલી ઓજો લીમડી એની શીસળ ઓજો બંધેવો ઓજો બોલને ઈ તોય પોતાની અને જગતમાં ભયું જેવું કોઈ જાય નહીં ભયું જેવું જગતમાં મિત્રો દુશ્મન નહીં. મારા દાદા કસરાની મારા દાદા મથાની નાનપણમાં માં વઈ ગઈ માનો સાયો ગયો ભાઈ. પણ એકલ હતા ભાઈ એક જ હતા મારા દાદા કસરાના અમારા અમથા બાપા એક હતા અને માં મૂકીને વઈ ગઈ તયા જીજુવાળાની જગ્યામાં રોતા હતા મારી માં તો વઈ ગઈ પણ તું ક્યાં ગઈ. પણ મને કદાચ ના કાયાનો કાઈ ભરોસો નથી. મારા બાપની ઉંમર તો કદાચ કાલ પૂરી થઈ જાય અને હું એકલો રહી જાઉં. સાહેબ પોતે જુવાન હતા છતાંય કે ભાઈઓ હાટું થઈ મારા બાપ કસરાનો બીજે સંબંધ બનાવ્યો મિત્રો. મને મારા ભાઈ જોઈએ છે એટલે મારા અમથા તું રોષ ને રામ લક્ષ્મણ ભરત ને શત્રુઘ્ન ની શાદની જોડી નો કરી દઉં તેથી અમથા તારા ભાગને દેવી હોતી બાપ. મારા બાપ અમથા જેવું ન જાણવું મળે નહીં મારા બાપ નથી. અમથાનું એક લીપો મારા બાપ સૌથી સસા હાથા દીકરીઓ ભાઈ એક દીકરો નતો તઈ રોતા હતા મળી એક દી મારા બાપે આ ભાઈઓ માંગ્યા આવો દિનેશભાઈ ખાલી એકવાર ખમા કહી જાવ કારણ કે મિત્રો અમારા પથકમાં ટપોરો ટપોરો ભુવા બાપ ખમાની કરતા હોય મિત્રો. દેવ કર્યા પાણા એટલા પીર કર્યા નામાધારી દેવીનો દીધેલો દિનેશનો બાપ. મારા હવજીડા તો તને નામાધારી દીકરો હું દઉં અને એને પઢિયા ન બનાવું હાસો વ્યવહાર એને ન આપું તેથી મને નાથીની દેવીને મને ખોટા બોલી કહેજે જા.
ખબર પડે દિશા તું એકલો નથી અને આ તે મારું પુણ્ય પાલ્યું છે જો તને એક જાણે 4 દીકરા નો દઉં ને તેથી જગતની માલમાં મને ખોટા બોલી કે છે બાપ મારી માં હકતડી આ કરીયા મોડાની દીવી અને આજ કદાચ મિત્રો મારા જંદવાડિયા કુળમાં મારી હકતડીનું નામ આવે અને ભલા મારો દિનેશ્યો કે અને 100 મહિનાના તો છોકરા નો ધોણાવું ને ત્યારે મને હકતડીને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ વગર વાગે કો થપાટ મારી ડગલું સાંડે અને કોઠો જો વટવા દઉં ને તેમ મને નાથીની જીવને ખોટ લાગી જાય બા ખોટ લાગી જાય કોઈ દુખી આવે તો કેન્સર જેવા રોગ પાણી કોને પી નો જાવ ને મારા દિનેશિયા અને સર્જન ડોક્ટર નો બની જાવ તે મને નાથિયાની દેવી મને કૃષ્ણની દેવી મને કોઈ લાગી જાય બાપ જો તો ખરી તારી બોલી હતી મારા દિનેશિયા જો મને વસ્તુની ક્ષેત્રમાં ઊભી થાવ બેટા મને હકતડીને ટપોરો માર અજો આવા મરેલા મળદા બેઠા ન કરું ને તે મને નાથિયાની દેવી મને ખોટ લાગી જાય બાપ મારા શાર હસુભાઈ મારી મે આઘા રાખ્યા હોય અને મારા બાપ આમથાની વસ્તીને મે ઓરી રાખી હોય મને તે મને દિનેશને પઢિયાર બનાવ્યો છે મારી વસ્તીને એક નજરે જોઈ હોય ને તો કદાચ મરેલું મુર્દું આવે ફળિયામાં નાખે અને જગતના ડોક્ટર છૂટી ગયા હોય અને બાવડા મૂકી દીધા હોય અને મારા દિનેશિયા તો પાણીની અંદોળી સાઈડ અને બેટા જો મોડું બેઠું ન કરું ને તેની મને હકતડીને મને ખોટ લાગી જાય બાપ